તો ભારે વરસાદથી અમદાવાદના સરખેજ વિસ્તારમાં પાણી ભરાવાથી રોડ બિસ્માર બન્યા છે। સ્થાનિક કોર્પોરેટરે અનેક વખત રજૂઆત કરી છતાં પાણી ભરાવાની સમસ્યાનો ઉકેલ લાવવામાં નથી આવતો। પરિણામે થોડા વરસાદથી આ વિસ્તારમાં રોડ રસ્તાની હાલત દયનીય બની જાય છે। શહેરમાં છેલ્લા 2 દિવસથી વરસાદ અવિરત વરસી રહ્યો છે। અમદાવાદની જો વાત કરવામાં આવે તો ગત મોડી રાતથી 1.5 ઇંચ વરસાદ અમદાવાદની અંદર વરસ્યો છે। પરંતુ વરસાદ બાદ જો અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર ઠેર ઠેર જગ્યા ઉપર પાણી ભરાઈ જતા હોય છે। આજે સરખેજ વિસ્તાર અને સરખેજ વિસ્તારની અંદર આવેલો આલિયા રો હાઉસ વિસ્તાર છે કે જેમાં વરસાદ બંધ થઈ ગયો તેમ છતાં પણ પાણી જે છે તે હજી સુધી ભરાયેલા છે। આ એ જ વિસ્તાર છે કે જે સમગ્ર વરસાદ દરમિયાન જે તમામ પાણી છે તે લોકોના ઘર સુધી પાણી જે છે તેનો ભરાવો થઈ ગયો હતો। પરંતુ જો ખાસ વાત કરીએ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે રીતે પ્રી મોન્સૂન પ્લાન બનાવવામાં આવતા હોય છે તે ક્યાં છે તે પણ એક સવાલ થઈ રહ્યો છે। પરંતુ જે રીતે પાણી ભરાઈ જાય છે અને ત્યારબાદ જે રોગચાળો ફાટી નીકળતો હોય છે તેને લઈને જો વાત કરીએ તો અમદાવાદની અંદર મચ્છરજન્ય રોગચાળો જે છે તે પણ વકરી શકે છે। એટલે અમદાવાદમાં વરસાદ બાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં જે વરસાદ પડ્યો છે તે વરસાદ બાદ અમદાવાદની અંદર આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે। કેમેરા પર્સન સંદીપ ત્રિવેદી સાથે બ્રિંદા રાવલ, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ।